हेलो स्टूडेंट्स, आज आप जोईशू चैप्टर नंबर 3 द प्रेपोजिशन्स। आच्चार थे प्रेपोजिशन्स। तमें पांचमा धोरण में सीखी गया हो प्रेपोजिशन, बराबर। प्रेपोजिशन ने गुजराती में कहवा नाम योगी अव्यय। शू कहीशू अपने ने नाम योगी अव्यय। अमुक व्यक्ति वस्तु के प्राणी ज्या छे ते स्थळनो निर्देश करे छे। प्रेपोजिशनो उपयोग आपणे क्या करी शके के कोई व्यक्ति वस्तु के प्राणी क्या छे, कई जग्या पर छे, ते स्थळ बतावा माटे प्रेपोजिशनो उपयोग करीए छीए, बराबर छे। तो आपणे कोई व्यक्ति वस्तु के प्राणीनी स्थळ बतावू होय तो ए स्थळनी साथे साथे शुं आवशे, प्रेपोजिशन आवशे, आवशे ने आवशे ज, बराबर। चालो जोईए प्रेपोजिशन कया छे। इन एटले मा अथवा अंदर, अंडर एटले नीचे, बिट्वीन एटले वच्चे, ऑन एटले ऊपर, नियर एटले पासे, अने अक्रॉस एटले पेले पार। आ जे शब्द छे अक्रॉस, ए तमने बिरजू वाला पाठमां आवी गयो छे के एमने झाड़ने पहले पाल शू बांधी होतू, वायर बांधी होती। तो आ प्रेपोजिशन्स तमारे लखीने मोढे करवाना रहेशे, एग्जाम में पूछाई शके छे, बराबर। तो जोईए वेर, वेर एटले क्या, क्या गुजराती में जो प्रश्न पूछवो होय के कोई कौन कई जग्या पर छे तो क्या नो उपयोग थाय, अने इंग्लिश में आपणे एने शू कहीशू, वेर। के अमुक व्यक्ति वस्तु के प्राणी क्या छे ते जाणवा माटे वेर वडे प्रश्न पूछवामां आवे छे। तमारे क्यारे पण व्यक्ति वस्तु के प्राणीनुं स्थळ जाणवुं होय तो हमेशा वेर वडे प्रश्न पूछवो पड़े, बराबर छे। तो तमे एना जवाबमां स्थळनुं नाम आपी शको, ने ज्यारे तमे जवाबमां स्थळनुं नाम लखो छो तो एनी साथे प्रेपोजिशन आवशे, आवशे ने आवशे। पहेलुं उदाहरण छे कि वेर इज ध बर्ड, पक्षी क्या छे। आ वेर एने अहीं गुजराती में कहीशू क्या, पक्षी क्या छे, तो जवाब आवशे ध बर्ड इज इन ध केज। विद्यार्थी मित्रों, ए याद रखवानुं छे कि ज्यारे पण आपणे जवाब आपीए छीए तो प्रश्न में जे सर्वनाम होय के नाम होय ए वाक्यनी शरूआत में आवे छे। तो अहीं कयुं नाम छे, ध बर्ड, ध बर्ड इज इन ध केज, के पक्षी पांजरामां छे। हवे आ जे इन छे ए शुं छे, प्रेपोजिशन मां, बराबर। ઇનનું ગુજરાતી થશે માં। હવે આપણે આ જ નામ મૂકીએ ઇન તો શું વાક્ય થશે, પક્ષી પાંજરા છે, એ વાક્યનું કોઈ મીનિંગ થતો નથી। ક્યાં છે, પાંજરા છે, તો પણ ક્યાં છે, પાંજરાની અંદર અથવા પાંજરામાં છે, એટલા માટે આપણે ઇન પ્રેપોઝિશન મૂકવું પડે કે પક્ષી પાંજરામાં છે। વેર ઇઝ ધ બુક, પુસ્તક ક્યાં છે, ધ બુક ઇઝ ઓન ધ ટેબલ, पुस्तक टेबल पर छे, बराबर। तो अहीं पण आपणे प्रेपोजिशन मूक्यू ऑन, ऑन नो मीनिंग थशे पर, बराबर। एटले विद्यार्थी मित्रों, ज्यारे पण तमने वेरथी प्रश्न पूछे तो एना जवाबमां शुं आवशे, स्थळ आवशे, अने स्थळनी साथे प्रेपोजिशन पण आवे, बराबर छे। हवे ત્રીજું एक्जाम्पल जोईए। वेर आर ध काउज, गायो क्यां छे, ध काउज आर अंडर ध ट्री, गायो झाड नीचे छे, बराबर। तो झाड नी नीचे ए शू थई गयुं, स्थळ थई गयुं, बराबर। हवे जोईए आगळनुं एक्जाम्पल। वेर आर ध वुमेन, स्त्रीओ क्यां छे, ध वुमेन आर નિયર ધ વેલ, સ્ત્રીઓ કુવા પાસે છે। આ વિમેન એ બહુવચન છે કારણ કે એમી એન મેન છે, એટલા માટે એમ એન મેન હોય તો એક વચન અને એમી એન મેન હોય તો બહુવચન, એટલે સ્ત્રીઓ કૂવા પાસે છે, નિયર એટલે પાસે। પછી જોઈએ વેર ઇઝ ધ વેલ, કૂવો ક્યાં છે, તો ધ વેલ ઇઝ બિટવીન ધ હાઉસ એન્ડ ધ ટ્રી, કૂવો ઘર અને ઝાડની વચ્ચે છે, બિટવીન એટલે વચ્ચે હોવું, તો કૂવો એ ઘર અને ઝાડની વચ્ચે છે, તો વચ્ચેને કહીશું બિટવીન। આગળ ઉદાહરણ જોઈએ। વેર ઇઝ ધ બ્રિજ, પુલ ક્યાં છે, ધ બ્રિજ ઇઝ એક્રોસ ધ રિવર, પુલ નદી પર છે, બરાબર। પુલ ક્યાં છે, નદી પર છે। હવે જોઈશું દેર ઇઝ, વોઝ, દેર આર અને વેર। દેર ઇઝ વર્તમાન કાળ એક વચન, દેર વોઝ ભૂતકાળ એક વચન, દેર આર વર્તમાન કાળ એક વચન, દેર વેર વર્તમાન કાળ ભૂતકાળ બહુવચન,
द बर्ड इज इन द केज, पक्षी पांजरामां छे। तो हवे ध्यानथी आ वाक्य आपणे बनावीए कि देर इज अ बर्ड इन ध केज, બરાબર? આ સાદું વાક્ય છે, આપણે ધ્યાનથી બનાવ્યું છે। તો દેર ઇઝ અ બર્ડ ઇન ધ કેજ, પાંજરામાં પક્ષી છે। આનો મીનિંગ થાય પક્ષી પાંજરામાં છે, અને આનો મીનિંગ થશે પાંજરામાં પક્ષી છે। ધ બુક વોઝ ઓન ધ ટેબલ, પુસ્તક ટેબલ પર હતું। વોઝ છે એટલે શું છે, ભૂતકાળ છે, પુસ્તક ટેબલ પર હતું। देर वॉज अ बुक ऑन ध टेबल, टेबल पर पुस्तक हतु, बराबर छे। वॉज एटले भूतकाळ छे अने वॉज नु गुजराती थशे हतु। ध काउज आर अंडर ध ट्री, गाय झाड नीचे छे। तो देर आर काउज अंडर ध ट्री, झाड नीचे गायो छे। काउज बहुवचन छे एटले आपणे देर आर लीधु छे, बराबर। ध वुमेन वेर नियर ध वेल, સ્ત્રીઓ કૂવા પાસે હતી। વેર એ શેમાં આવશે, ભૂતકાળમાં આવશે। જો બહુવચન હોય અને ભૂતકાળ હોય તો વેર આવે, તો આનું ધેરથી બનશે વાક્ય ધેર વેર વુમન નિયર ધ વેલ, કૂવા પાસે સ્ત્રીઓ હતી। ધ વેલ ઇઝ બિટવીન ધ હાઉસ એન્ડ ધ ટ્રી, કૂવો ઘર અને ઝાડની વચ્ચે છે। તો દેર ઇઝ અ વેલ બિટવીન ધ હાઉસ એન્ડ ધ ટ્રી, ઘર અને ઝાડની વચ્ચે કૂવો છે, બરાબર। આ એક્ઝામ્પલ્સ તમારે યાદ રાખવાના। હવે આપણે જોઈશું પ્રશ્નાર્થ વાક્ય અને એનો હકારમાં જવાબ અને નકારમાં જવાબ। તો જુઓ, દેર ઇઝથી છે, દેર ઇઝ અ પેન ઇન ધ બોક્સ, વિધાન વાક્ય એટલે સાદું વાક્ય છે। હવે આપણે એનું પ્રશ્નાર્થ બનાવવાનું છે, તો આ ઇઝને પહેલે લખી દેવાનું અને આઈ કેપિટલ, તો ઇઝ દેર અહીંયાથી વાક્ય બેઠું, ઇઝ દેર અ પેન ઇન ધ બોક્સ પ્રશ્નાર્થ વાક્ય, તો યસ ધેર ઇઝ, નો ધેર ઇઝ નોટ અથવા ઇઝન્ટ, ઇઝન્ટ એ ઇઝ નોટનું ટૂંકું રૂપ છે, બરાબર। તો આ રીતે હકારમાં અને આ રીતે નકારમાં જવાબ આપી શકીએ। ધેર વેર પેન્સ ઇન ધ બોક્સ, તો વેરને પહેલાં લઈ લેવાનું અને ડબલ્યુ કેપિટલ। વેર ધેર પેન્સ ઇન ધ બોક્સ, તો યસ ધેર વેર, નો ધેર વેર નોટ અથવા વેરન્ટ। હવે આપણે એક્સરસાઇઝ જોઈશું, ઇન ઓન અંડર નિયર બિટવીન એક્રોસ વડે ખાલી જગ્યા પૂરી, ઉદાહરણ પ્રમાણે ઇઝ અથવા ધેર આર વડે વાક્યો બનાવીને લખો, બરાબર છે। ધ લાયન ઇઝ બ્લેન્ક ધ કેજ, તો શેમાં છે, પાંજરાની અંદર, એટલે આપણે લઈને લખીશું ઇન અને વાક્ય બનાવીશું ધેર ઇઝ અ લાયન ઇન ધ કેજ, બરાબર છે। બીજું જોઈએ, ધ એલિફન્ટ ઇઝ બ્લેન્ક ધ ગેટ, હાથી ગેટની પાસે છે, નજીક છે, તો નિયર લખીશું જવાબ, તો આન્સર વાક્ય બનશે ધેર ઇઝ એન એલિફન્ટ નિયર ધ ગેટ। ધ વુમેન આર બ્લેન્ક ધ ટ્રી, ઝાડની નીચે છે એટલે અંડર, વાક્ય બનશે There are women under the tree, બરાબર છે। ફોર્થ છે, ધ મંકી ઇઝ બ્લેન્ક ધ રૂફ, મંકી ક્યાં છે, છાપરાની ઉપર, તો ઓન, તો ધેર ઇઝ મંકી ઓન ધ રૂફ। ધ ટેબલ ઇઝ બ્લેન્ક ધ ચેર, તો ટેબલ એ બંને ખુરશીઓની વચ્ચે છે, તે વચ્ચેને શું કહીશું, બિટવીન, તો ધેર ઇઝ અ ટેબલ બિટવીન ધ ચેર્સ। ધ ફ્લાવર્સ આર બ્લેન્ક ધ વાસ, ક્યાં છે, વાસની અંદર, તો ઇન, તો શું લખીશું, There are flowers in the vase. હવે જોઈશું સેવન, The tractors are blank the house. તો ક્યાં છે, ઘરની આગળ છે, એટલે આવશે in front of. તો there is a tractors અથવા there are tractors બહુવચન છે, એટલે there are tractors in front of the house. ધ બોલ ઇઝ બ્લેન્ક ધ કોટ, ક્યાં છે, કોટની નીચે, એટલે લખીશું અંડર, તો ધેર ઇઝ અ બોલ અંડર ધ કોટ,
ધ બોટલ ઇઝ બ્લેન્ક ધ ગ્લાસીસ બોટલ ક્યાં છે બે ગ્લાસની વચ્ચે વચ્ચેને કહીશું બિટવીન ધેર ઇઝ અ બોટલ બિટવીન ધ ગ્લાસ ધ ફેન ઇઝ બ્લેન્ક ધ ટેબલ ક્યાં છે ટેબલની ઉપર એટલે લખીશું ઓન ધેર ઇઝ અ ફેન ઓન ધ ટેબલ ધ બેગ્સ આર બ્લેન્ક ધ બેન્ચ બેગ ક્યાં છે બેન્ચની નીચે તો લખીશું અંડર ધેર આર બેગ્સ અંડર ધ બેન્ચ ધ કેટ ઇઝ બ્લેન્ક ધ મેટ બિલાડી ક્યાં છે મેટની ઉપર એટલે લખીશું ઓન ધેર ઇઝ અ કેટ ઓન ધ મેટ ધ એપલ ઇઝ બ્લેન્ક ધ મેંગો આ એપલ છે જે બે મેંગોની વચ્ચે છે એટલે બિટવીન ધેર ઇઝ એન એપલ બિટવીન ધ મેંગો ધ ક્લોક ઇઝ બ્લેન્ક ધ વોલ દિવાલની ઉપર છે એટલે ઓન તો ધેર ઇઝ અ ક્લોક ઓન ધ વોલ ધ બુક્સ આર બ્લેન્ક ધ કબોર્ડ કબોર્ડની અંદર છે એટલે ઇન તો ધેર આર બુક્સ ઇન ધ કબોર્ડ વિદ્યાર્થી મિત્રો આ જે એક્સરસાઇઝ મેં તમને કરાવી છે તમારે તમારી ગ્રામરની ચોપડીમાં અને ગ્રામરની નોટમાં લખી લેવાની રહેશે આગળનું નેક્સ્ટ વિડીયોમાં જોઈશું થેન્ક યુ